બનાસકાંઠા જિલ્લામાં લોકડાઉનનું પાલન થાય છે કે કેમ તેનું નિરીક્ષણ અત્યારે જિલ્લા પોલીસ વડા પોતે કરી રહ્યા છે. ત્યારે જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલ પોતે અંબાજી પહોંચ્યા હતા અને રસ્તામાં આવતી ચેકપોસ્ટનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત અંબાજી ગુજરાતનું મોટું તીર્થસ્થળ હોવાના લીધે અહીં લોકોની અવરજવર થાય છે કે કેમ તેનું પણ નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે અંબાજી નજીક આવેલી છાપરી બોર્ડર ઉપર વાહનોનું ચેકિંગ થાય છે કે કેમ તેનું પણ નિરીક્ષણ કર્યું હતું. બીકે ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે લોકડાઉનને લઈ અત્યાર સુધીમાં 5,000 જેટલા વાહનો ડિટેન કરવા ઉપરાંત 2,600 જેટલા લોકો સામે જાહેરનામાના ભંગ અંગેની કાર્યવાહી પણ કરવામાં આવી છે. બંદોબસ્ત અચ્છી તરહ સે લગા હુઆ હે. આજ મેને દાંતા તાલુકા દાંતા પોલીસ સ્ટેશન ઓર અંબાજી કી વિઝિટ લી હે. સભી નાકા પોઈન્ટ્સ જો હે વો ચેક કિયે હે. અંબાજી યાત્રાધામ ગુજરાત કા હી નહી દેશ કા બહોત બડા યાત્રાધામ હે, તો ઉસકી સુરક્ષા કા ભી હમને જાયજા લિયા હે. और पुलिस अच्छी तरह से अपनी ड्यूटी निभा रही है. और अभी कल से राजस्थान के कुछ लोग जो यहाँ शेल्टर होम में रुके हुए थे, ऐसे 203 लोग कल वापस अपने वतन राजस्थान भी गए हैं. और पूरे बनासकांठा ज़िले में जब से लॉकडाउन स्टार्ट हुआ है तब से लेके अब तक हमने 5,000 के आसपास वाहन डिटेन की कामगिरी की है. बनासकांठा पुलिस ने 2,600 के आसपास जाहिरनामा जो है वो भंग के गुना दाखिल किए हैं. અભી 3 તારીખ તક જો હે લોકડાઉન કન્ટિન્યુ હૈ, તો મેરી સભી જનતા સે યહી અપીલ હૈ કે યે લાસ્ટ કા જો ફેઝ હૈ લોકડાઉન કા, યે બહોત જ્યાદા ક્રિટિકલ હૈ. રોગ કા સંક્રમણ નહીં ફેલે, તો જિસ તરહ અભી તક પબ્લિક ને સાથ સહયોગ દિયા હૈ હમારા, ઇસી તરહ સે વો આગે ભી કન્ટિન્યુ કરે. તો આ તરફ કોરોના વાયરસ ને લઈ હવે આદિવાસી વિસ્તારમાં પણ લોકો જાગૃત બની રહ્યા છે. દાંતા ખાતે આવેલા બિલવાસમાં પ્રવેશ નિષેધના બોર્ડ લગાવવામાં આવ્યા છે અને આ વિસ્તારમાં બહારથી આવતા લોકોના પ્રવેશ ઉપર સ્થાનિક લોકોએ જ પ્રતિબંધ લગાવ્યો છે. આ ઉપરાંત આ વિસ્તારના લોકો જે કામકાજ અર્થે બહાર જાય છે અને જ્યારે પરત ફરે છે ત્યારે તેમને સેનિટાઈઝ કરીને જ પ્રવેશ આપવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે દાંતામાં હજુ સુધી કોરોનાનો એક પણ પોઝિટિવ કેસ સામે આવ્યો નથી. તે પહેલાં જ આ આદિવાસી વિસ્તારના લોકોએ તકેદારી રાખી રહ્યા છે, તે ખૂબ જ સારી બાબત છે. ત્યારે શહેરી વિસ્તારના લોકોએ પણ કોરોનાને લઈ ગંભીર બનવાની જરૂર છે.